श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सहगणललिता श्री विशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण श्रील प्रभुपादनी जय सर्वने जय श्री कृष्ण हरे कृष्ण माताजी धन्यवाद माताजी हरे कृष्ण सभी भक्तों ने हरे कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी परेश प्रभु जी कौन कौन છે આપણે આજે સંખ્યા ઓછી લાગે છે આપણે વૃંદાવન યાત્રા વાળા કોઈ નથી એવા લાગતા છે કિરીટ પ્રભુજી બી નથી પાર્થ પ્રભુજી બી નથી દેખાતા ઓકે કેટલા દિવસ પછી આપણે મળીએ છીએ 2 અઠવાડિયા થઈ ગયા પ્રભુજી 3 અઠવાડિયા ને 2 અઠવાડિયા ક્લાસ નતા ને 1 અઠવાડિયા થઈ ગયા આપણે 3 અઠવાડિયા થઈ ગયા આપમાંથી કેટલો અને એવો અનુભવ હશે ખબર નહીં કે આપણે જ્યારે નાના હતા અને સ્કૂલમાં ભણતા અને જ્યારે સમર વેકેશન પડ્યું હોય સમર વેકેશનમાં આપણે જેમ કે મામાના ઘરે ગયા હોય અથવા કોઈક આપણા હિલ સ્ટેશન ઉપર ગયા હોય અને પછી પાછા સ્કૂલ જોઈન કરીએ ત્યારે કેવું લાગે આપણને એના જેવું લાગે એમ સાચી વાત છે પ્રભુજી એકદમ સાચી વાત છે પ્રભુજી આનંદ થાય કે ચલો બહુ દિવસે આજે ક્લાસ થશે એમાં સૌથી પહેલું તો એવું હોય કે સંખ્યા ઓછી હોય જેમ આજે છે અને પછી ક્લાસ શરૂ થાય એટલે પછી કોઈક ચોપડી ભૂલી ગયું હોય કોઈક હોમવર્ક ભૂલી ગયું હોય કોઈક કઈક ભૂલી ગયું હોય એ બધું થાય આપણે હરે કૃષ્ણ પ્રભુજી મને તો સેટરડે સન્ડે માં એટલો કંટાળો આવી ગયો કે ક્લાસીસમાં આપણે ધ્યાન આપતા હતા અને ટાઈમ બધો જતો નહીં હતો મને બહુ કંટાળો આવી ગયો સરસ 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 માતાજી જોડાઈ ગયા છે આપણે જયશ્રી માતાજી આવી ગયા છે આપણે વૃંદાવન યાત્રામાંથી हरे कृष्णा जय श्री माताजी हरे कृष्ण प्रभुजी હું જસ્ટ જોઈન થઈ છું ચાલો તો हरे આજે આપણે कृष्ण શરૂ प्रभुजी કરીએ हरे कृष्ण माताजी તો આજે આપણે છે અધ્યાય 12મો જેનું નામ છે ભક્તિ યોગ
18 અધ્યાયમાંથી 2 અધ્યાય સૌથી નાના છે. એમાંનો એક અધ્યાય છે 12મો અધ્યાય, જેનું નામ છે આપણે ભક્તિ યોગ, અને બીજો અધ્યાય છે 15મો અધ્યાય, જેનું નામ છે પુરુષોત્તમ યોગ. બંને અધ્યાયમાં 20 શ્લોક છે અને બંને અધ્યાય બહુ સરસ છે, બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. અને માનો તો મારો તો આ જેને કહે ને ભક્તિ યોગ અધ્યાય બહુ માનીતો અધ્યાય છે. મને બહુ જ ગમે આ અધ્યાય, કારણ કે આમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ આપણને સીધું કહી દે છે કે ભાઈ તારે શું કરવાનું છે. આપણે બધું જ્ઞાન ને બધું મેળવ્યા પછી પણ આપણે તો એને અલ્ટિમેટલી એપ્લાય કરવાનું છે. તો એ એપ્લાય કરવામાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્ટેપ વાઇઝ સમજાવી દે છે કે આપણે શું કેવી રીતે કરવું જોઈએ આપણે. તો ચાલો આપણે શરૂ કરીએ આજે. આપણે 3 ભાગમાં ડિવાઈડ કરેલો છે. એમાંથી આજે આપણે 2 વિભાગ લેશું, પ્રથમ અને બીજો, જેમાં લગભગ આપણે 12 શ્લોક કવર કરશું 20 શ્લોકમાંથી આપણે. તો સૌ પ્રથમ આપણે પહેલા જોઈએ પહેલો વિભાગ, જેમાં આપણે અવ્યક્તિગત ઉપાસનાથી શ્રેષ્ઠ છે ભક્તિ યોગ, એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે લોકો ભક્તિ કરે છે એના કરતા પણ વિશેષ છે ભક્તિ યોગ, અને એ સૌથી સર્વસ્વ છે એમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો એ કેવી રીતે સમજાવે છે આપણે જોઈએ. તો પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને, હું બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ પોતાને મ્યુટ રાખજો જેથી કરીને બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો પહેલા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે, અને બીજા કેટેગરી જેઓ અવ્યક્ત એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપ નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ, કોને માનવા? આ રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે. જ્યારે આપણે જોયું 11મા અધ્યાય, જે આપણે વિશ્વરૂપ દર્શન જોયું, એમાં છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી ભક્તિ છે, છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે એના ઉપરથી અર્જુનનો આ પ્રશ્ન ઉભો થાય છે, અને આ પ્રશ્નનો ઉત્તર છે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી એકવાર આપી દીધેલો છે. જો કદાચ આપને ખ્યાલ હોય તો આપણે 6ઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ જ્યારે આપણે લેતા હતા એના 47મા શ્લોકમાં, જો કોઈ મને હેલ્પ કરી શકે તો અત્યારે કયો, કોઈની પાસે અત્યારે છે? પછી અત્યારે જેમ આપણે ક્લાસમાં છે ને એમ નહીં કહેતા કે હું ચોપડી ભૂલી ગયો કે આપણે કોણ હેલ્પ કરશે મને? 6ઠ્ઠો અધ્યાયનો 47મો શ્લોક વાંચીને. હરે કૃષ્ણ. જી જય શ્રી માતાજી. આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. પ્રભુજી હું બોલું? હા બોલો પ્લીઝ. યોગીનામપી સર્વેષાં મદગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તતમો મતઃ. દીપ્તિ માતાજી નો હેન્ડ રેઝ હતો, એ અનુવાદ લે પ્લીઝ. દીપ્તિ માતાજી. અનુવાદ છે. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. ધન્યવાદ જય શ્રી માતાજી. ધન્યવાદ દીપ્તિ માતાજી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી 6ઠ્ઠા અધ્યાય જયારે લેતા હતા ધ્યાન યોગ, એમાં 47મા શ્લોકમાં ક્લિયર કરેલું હતું કે જે મારા ભક્તિમાં પરવાયેલો છે એ જ નિપુણ છે અને એ જ મારો માનીતો છે અને મારી સાથે ગાઢ રીતે સંકળાયેલો છે. તેમ છતાં અર્જુન આ પ્રશ્ન પૂછે છે. હવે અર્જુનનો આ જે પ્રશ્ન છે આપણે જોઈએ તો એક રીતે કહીએ ને તો એ 6ઠ્ઠા અધ્યાયના લિંક રીતે જ છે. કારણ કે કેવી રીતે આપણે એ સમજીએ તો 6ઠ્ઠા અધ્યાય જયારે પૂરો થાય છે, જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે સમજાવે છે, પછી 7મા અધ્યાય જેનો આપણે જ્ઞાન યોગ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ સામેથી જ્ઞાન પ્રદાન કરે છે. એટલે અર્જુન હોઈ શકે એનો પ્રશ્ન ત્યારે પોતાની પાર્કિંગ કરીને પોતાની પેટીમાં રાખી મૂકે છે કે પછી પાછો પૂછીશું. પછી આપણે જેમ 7મા અધ્યાયમાંથી મૃત્યુનો આપણે સમય કાળે કેવી રીતે આપણે યાદ રાખી શકીએ, એટલે પછી એમાંથી અર્જુનના બીજા 8 પ્રશ્નો ઉભા થાય છે. એટલે કે એ જૂના પ્રશ્નને સાઈડમાં રાખે છે અને પછી પાછા 8 પ્રશ્ન પૂછે છે, જેનો ભગવાન શ્રી કૃષ્ણ 8મા અધ્યાયમાં અક્ષર બ્રહ્મ યોગમાં જવાબ આપે છે 8 પ્રશ્નનો. અને એમાં અગત્યનો પ્રશ્ન હતો કે મરતી વેળા કેવી રીતે મને યાદ રાખે તો પણ એ મને પ્રાપ્ત કરી શકે છે. પછી 9મો અધ્યાય આપણે વચ્ચે અર્જુને મને પ્રશ્ન પૂછ્યો, તેના જવાબ આપ્યા.
પણ ભગવાન શ્રી કૃષ્ણે 7મો અધ્યાય જ્ઞાન યોગ કન્ટિન્યુ કર્યો 9મા અધ્યાયમાં અને ફરીથી સામેથી જ્ઞાન પ્રદાન કર્યું, જેને આપણે રાજગુહ્ય યોગ તરીકે જાણીએ છીએ. હવે રાજગુહ્ય યોગમાંથી પછી આવે છે ભગવાનનું પાછું વિભૂતિ વર્ણન, એટલે કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ એમાં કન્ટિન્યુ રાખે છે. એમાં પછી પાછો અર્જુનનો પ્રશ્ન નથી આવતો અને વિભૂતિ વર્ણનમાં ભગવાન શ્રી કૃષ્ણ એની ક્યાં ક્યાં કેવી રીતે આપણે એની અનુભૂતિ કરી શકીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી વિભૂતિ વર્ણન સાંભળ્યા પછી અર્જુનને થાય છે કે ચાલ ને હવે એ રૂપ જોવાની હું મારી ઈચ્છા પ્રગટ કરું. એટલે કે હજી એનો એક પ્રશ્ન ત્યાં ની ત્યાં પેટીમાં જ પડેલો છે. 6ઠા અધ્યાયનો જ પ્રશ્ન છે. પાછો એ પ્રશ્ન પૂછે છે કે ભાઈ કે મને આપનું વિશ્વરૂપના દર્શન કરવાનો, મને જો હું એને લાયકાત હોઉં તો મને તમે દેખાડો અને કૃપા કરો. પછી ભગવાન શ્રી કૃષ્ણ 11મા અધ્યાયમાં વિભૂતિ વિશ્વરૂપ દર્શન દેખાડે છે અને અંતમાં પાછું ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે કોઈ મને આવી રીતે રૂપમાં જોઈ શકતું નથી, કેવળ જે ભક્તિમાં જ પરોવાયેલો છે એ જ મને તારી સામે જે રૂપમાં ઉભો છું એ રૂપમાં મને જોઈ શકે છે, બીજા કોઈ રૂપમાં મને કોઈ જોઈ શકતું નથી. એટલે કે હવે અર્જુનને વધારે ઓલું થઈ ગયું. એનો જે ઓલો જૂનો પ્રશ્ન હતો 6ઠો અધ્યાયમાં જે પડેલો હતો પેટીમાં, અને પાછો 11મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે જે ભક્તિમાં પરોવાયેલા હોય એ જ મને આ રૂપમાં જોઈ શકે છે. એટલે પછી બંનેને કમ્બાઈન કરીને પાછું 12મા અધ્યાયના સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પૂછે છે કે ભાઈ આ રીતે જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપની જે ભક્તિ કરે અને જે લોકો આપની ભક્તિની સેવામાં સદૈવ તત્પર છે એ બેમાં પૂર્ણ કોણ અથવા સિદ્ધ કોણ અથવા વધારે માનીતો કોણ? આ રીતે અર્જુન બંનેને કમ્બાઈન કરી અને એ જ પ્રશ્ન પૂછે છે. જે 6ઠા અધ્યાયમાં એને પેટીમાં રાખેલો તો એ ઉપાડ્યો અને પાછો 12મા અધ્યાયમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું બંનેને જોડી અને આ પ્રશ્ન પછી પૂછે છે. હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ જવાબ તો આપી દીધેલો છે, પણ એક સારા ગુરુ નહીં એ પણ એક ખાસિયત છે કે ભલે શિષ્ય બીજી ત્રીજી વાર પૂછે, કન્ફ્યુઝન હોય, ડાઉટ હોય તો એનો પણ ફરીથી એને જવાબ આપે. એમનું કે ભાઈ મેં તો તને પહેલા કહી દીધું હતું કે યાદ કર, કેમ નથી યાદ, તને હું નહીં કહું એ બધું નહીં. તો ભગવાન શ્રી કૃષ્ણ પછી બીજા શ્લોકમાં જવાબ આપે છે. લલિત પ્રભુજી આપનો હેન્ડ રાઈઝ હતો, કઈ આપનું મંતવ્ય છે કઈ? ના પ્રભુજી, ભૂલથી થઈ ગયેલો. ઓકે, કઈ વાંધો નહીં, ચાલો. તો હવે એ જ રીતે સારા ગુરુની જેમ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પ્રશ્નનો ઉત્તર આપે છે અને એકદમ સીધો ક્લિયર કટ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં, નહીં કે નિરાકાર રૂપમાં, એટલે કે સાકાર એટલે કે વિથ આકાર, વિથ શેપ, એટલે સાકાર કહેવાય. સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એકદમ ક્લિયર કટ ભગવાન શ્રી કૃષ્ણને ફરીથી જવાબ આપ્યો. કોઈ જાતનું કન્ફ્યુઝન નહીં, ડાઉટ નહીં, કિંતુ પરંતુ નહીં, દ્વિધા નહીં, કાંઈ નહીં. એકદમ સચોટ અને સરળ રીતે ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપી દીધો કે જે મારી ભક્તિમાં પરોવાયેલા હોય છે અને એ પોતાના મનને મારામાં જ એકાગ્ર કરે છે અને શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે, એ જ મારા હિસાબે પરમ સિદ્ધ ભક્ત છે. હવે આ કહી તો દીધું, ત્યારે બી કહી દીધું હતું, તેમ છતાં બી અર્જુનનો પ્રશ્ન ઉભો થયો હતો. એટલે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણની બીજી બાજુ બી સમજાવે છે. એટલે તો હવે પછી જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને શ્લોકમાં જેની બીજી બાજુ શું છે, જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભક્તિ કરે છે એની સ્થિતિ કેવી હોય છે એ પણ સમજાવે છે. તો ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે લોકો વિભિન્ન એટલે કે ઇન્દ્રિયોને, અલગ અલગ ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તિની પૂર્ણ રીતે પૂજા કરે છે. એટલે કે એની રીત સમજાવી કેવી રીતે પૂજા કરે છે અને બધું કરે છે. કોની પૂજા કરે છે? તો કે જે ઇન્દ્રિયોની અનુભવે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને આવી વર્ણવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે સર્વવ્યાપી છે, બધી જગ્યાએ વાપત છે, અચિંત્ય છે, અપરિવર્તનશીલ છે, અચલ છે તથા સ્થિર છે. અને એ રીતે યોગી એને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. પછી તેઓ એટલે કે ફરીથી પાછા ભક્તના ઉપર જાય છે. એટલે કે એવા ભક્તો પણ તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એની પણ દશા સમજાવે છે, એની પણ સ્થિતિ સમજાવે છે કે ભાઈ જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં મને ચિંતન કરી મને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ શું કરે છે અને કેવી રીતે કરે છે અને એનું અંતિમ ફળ શું થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ એ પણ મને પ્રાપ્ત કરી શકે છે. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં એ બહુ મોટું પરંતુ કહે છે આપણને. તો એ જોઈએ હવે આપણને. ડેફિનેટલી જો બંનેમાં રિઝલ્ટ સેમ મળવાનું હોય તો ભગવાન શ્રી કૃષ્ણે કેમ પહેલા કીધું કે જે ભક્તિમાં પરોવાયેલા છે મારા કરતા સૌથી વધારે શ્રેષ્ઠ છે અને મારો માનીતો છે. પછી આ સમજાવીને એને પણ રિઝલ્ટ તો જ મળે છે. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણ એમ તો નથી કહેતા કે પરમ સિદ્ધ છે અને મારો માનીતો છે. તો હવે એનું રીઝન બી ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને સમજાવે છે કે જે મનુષ્યો
મને પરમેશ્વર અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એની સ્થિતિ સમજાવે છે કે જે લોકો આવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં મને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એના માટે આ માર્ગમાં આગળ વધવું બહુ જ કષ્ટદાયક છે. હવે શું કામ એ કષ્ટદાયક છે એ પણ આપણે સમજી ગયા હતા છઠ્ઠા અધ્યાયમાં. જે ઓલા 8 આપણે અષ્ટાંગ યોગ જાણ્યો, આપણે એક ચક્રમાં આપણે જાણ્યું હતું 8 સ્ટેપ છે. આપણે કોઈને યાદ છે આપણે 8 સ્ટેપ ક્યાં હતા એ અષ્ટાંગ યોગના? હરે કૃષ્ણ, કોઈ કહી શકશે ફટાફટ? यम Right. नियम आसन હમ धारणा ध्यान समाधि सॉरी वच्चे प्रत्याहार आवे यम એની नियम પેલા જે हाँ હા, यम नियम प्रत्याहार आसन ध्यान sequence. धारणा समाधि હમ. અને હજી એક ઇમ્પોર્ટન્ટ ભૂલી ગયા. સહી તો ગયા, हाँ, સિક્વન્સ બરાબર નથી પણ એક પ્રાણાયામ. પ્રાણાયામ બરોબર. પ્રાણાયામ हाँ, તો આજકાલ ઘણા બધા લોકો કરતા જ હશે. હવે આપણે સિક્વન્સમાં જોઈએ. ધન્યવાદ માતાજી, ધન્યવાદ પ્રભુજી. પહેલું આવે છે યમ, પછી નિયમ, પછી આસન, પછી પ્રાણાયામ, પછી પ્રત્યાહાર, પછી આવે છે આપણે ધરણ, પછી આવે છે ધ્યાન અને લાસ્ટમાં આવે છે સમાધિ. આ રીતે 8 આપણે અષ્ટાંગ યોગ જાણ્યા હતા આપણે. હવે આ 8 અષ્ટાંગ યોગ ફોલો કરવો કેટલો ડિફિકલ્ટ છે, અને પર્ટિક્યુલરલી આ કળિયુગમાં એ ટાઈમમાં બી એટલો ડિફિકલ્ટ હશે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અત્યંત કષ્ટપ્રદ હોય છે. તો આજના કલયુગમાં તો એ કેટલો બધો ડિફિકલ્ટ હોય છે. હવે એના જ માટે ભગવાન શ્રી કૃષ્ણ આગળ એક રીઝન બી બતાવે છે સાથે, કે દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. એટલે કે જ્યાં સુધી આ શરીર છે આપણું, ત્યાં સુધી એ આપણે અષ્ટાંગ યોગમાં એટલું ડીપલી ઇન્વોલ્વ થઈને ફોલો કરવું બહુ જ ડિફિકલ્ટ છે આપણે. હવે આના સંદર્ભમાં છે ને હું આપને એક એક્ઝામ્પલ આપું કે આ આટલું ડિફિકલ્ટ છે એ આપણે કેવી રીતે અનુભવી શકીએ. આપણે એક નાનો પણ આપણે એક્સરસાઇઝ રીતે લઈએ અથવા એક્ઝામ્પલ રીતે લઈએ. માની લો આપણે બધા અત્યારે વેકેશનમાં એક દિવસ છૂટીને આપણને ક્લાસ ને બધું નહોતું તો સેટરડે સન્ડે આપણે કોઈક પિક્ચરની ટિકિટ કઢાવી અને મલ્ટીપ્લેક્સમાં પિક્ચર જોવા ગયા. આપણે 200, 250, 300 રૂપિયાની આસપાસ પિક્ચરની મલ્ટીપ્લેક્સની ટિકિટ થઈ ગઈ છે. આપણે ટિકિટ લઈને સરસ મજાની આપણે હોલમાં બેઠા, અને હોલમાં જેવી આપણે સ્ક્રીન ઉઘડ થાય છે, લાઇટ બાઇટ બધું બંધ થાય છે, સ્ક્રીન ઓપન થાય છે, અને સ્ક્રીનમાં એક એકદમ પેલો ફોટો આવે છે. અને એ ફોટો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો હોય. માની લો એક તો આપણને અત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ જોવું ગમે નહીં, તેમ છતાં માની લો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો આવ્યો આપણી સામે. હવે એ ફોટામાં શું છે, એક હોસ્પિટલનો ફોટો છે, અને હોસ્પિટલના એક રૂમનો એક ફોટો છે. એમાં એક બેડ ઉપર એક દર્દી સૂતો છે, અને એક દર્દી સૂતો છે અને એ આમ ઊંચું જોવે છે, કારણ કે સુતા સુતા એની નજર ઉપર જ જાય. અને ઉપર એક પંખો છે, એ આપણે ખાલી એમને બંધ પંખો છે, પંખો ચાલતો બી નથી, ખાલી એ જ ટાઈપનું એક ફોટો દ્રશ્ય છે, અને બ્લેક એન્ડ વ્હાઇટ પિક્ચર છે. અને આ પિક્ચર એટલે કે ફરીથી પાછી કલ્પના કરો, તમારે મનમાં એકદમ કલ્પના કરવાની છે, જેથી કરીને આપણે અનુભૂતિ કરી શકશું કે આપણે અષ્ટાંગ યોગ કરવો કેટલો ડિફિકલ્ટ છે. આપણે ખાલી એક પિક્ચર આપણી સામે ત્યાં હોલમાં સ્ક્રીનમાં આપણે ચાલે છે, કોઈ સાઉન્ડ નથી, કાંઈ નથી, એકદમ શાંતિ છે, પ્રેક્ષકોનો કોઈ અવાજ નથી, બેકગ્રાઉન્ડ મ્યુઝિક નથી, કાંઈ નથી, ખાલી એક ફોટો છે, હોસ્પિટલના રૂમનો ફોટો છે, દર્દી પલંગ ઉપર સૂતો સૂતો, ઉપર ખાલી એની આંખ ખુલ્લી છે અને પંખાને જોવે છે, બસ એવી ટાઈપનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે. હવે આ ફોટો આપણી સામે આવી ગયો. હવે આપણે શું કરીએ? આવશે કંઈક બીજું, આવશે હમણાં, આવશે હમણાં કંઈક મ્યુઝિક વાગશે, હમણાં કંઈક અવાજ આવશે. 1 મિનિટ ગઈ, 2 મિનિટ ગઈ, 5 મિનિટ ગઈ, કઈ થતું જ નથી. ઈ જ ફોટો બસ આપણી સામે, કઈ મુવમેન્ટ નહીં, બધા ચૂપ. ઉલટાન હોય બધા જરાક આમામ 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 કરે ને એનો અવાજ આવે છે, પણ બીજો કોઈ અવાજ આવતો નથી. અને પિક્ચરમાં સામે સ્ક્રીનમાં કઈ દેખાતું જ નથી આપણને. હવે વિચારો આવી રીતે 15 મિનિટ થઈ ગઈ. આ બધા બોર થાય કે નહીં? શું કરવું થાય? તો બસ એવી જ રીતે આપણે જયારે અહીંયા જેમ કે પિક્ચર ફોટો બી આપેલો છે, માની લો આપણે જયારે અષ્ટાંગ યોગમાં આવી રીતે બેઠા હોઈએ ત્યારે એવી જ રીતે જ છે. આપણે એક ટાઈપનો એકદમ નિરાકાર નિર્ગુણ રૂપનો આપણી સામે ફોટો હોય, કાંઈ ન હોય, અને એમાં આપણે ધ્યાન ધરવાનું હોય. કેટલી વાર સુધી આપણે ધ્યાન ધરી શકશું? આજે આપણે એક માળા કરીએ છીએ, માળા કરવા વખતે આપણું ઘણીવાર આપણું મન નથી લાગતું. મનને એને આપણે પ્રયત્ન કરવો પડે છે માળા કરવામાં. આપણે કે ભાઈ મારું મન બીજે ક્યાંય જાય નહીં, બીજા કોઈ વિચાર ન આવે, સરસ રીતે હું મારી માળા કમ્પ્લીટ કરી લઉં. 1 માળા, 2 માળા, 3 માળા કે જેટલી કરતા હોય આપણે, અને કોઈ 16 માળા બી કરતા હોય, એટ અ સ્ટેજ કરતા હોય, અથવા અલગ અલગ ભાગમાં કરતા હોય, તો એમાં બી આપણે મન લગાડવા માટે પ્રયત્ન કરવો પડે છે. તો પછી હવે વિચારો, એવું એક ખાલી આપણી સામે બ્લેક એન્ડ વ્હાઇટ પિક્ચર હોય અને એમાં આપણે
કલાકોના કલાક સુધી બેસવું પડે, અષ્ટાંગ યોગ ફોલો કરવો પડે, પોસિબલ છે આપણે? એક સામે જરા પિક્ચર 10 મિનિટ 15 મિનિટ માટે સાયલેન્ટ એકદમ છે, જે હલતું ઉલટું નથી, કોઈ મ્યુઝિક નથી, આપણને ચળવળ થાય છે, તો પછી આપણે અષ્ટાંગ યોગ કેવી રીતે ફોલો કરી શકીએ? હવે સમજાડું આપણે? ઇઝ ધીસ ક્લિયર ટુ ઓલ ઓફ યુ? આ બધાને સમજાઈ ગયું કે અષ્ટાંગ યોગ શું કામ ડિફિકલ્ટ છે? કારણ કે અત્યાર સુધી આપણે ખાલી વાંચતા હતા અને એમને સમજી લેતા હતા, પણ આજે થોડી ઘણી મેં આપને અનુભૂતિ કરાવવાની કોશિશ કરી કે આટલા માટે આપણે છે ને અષ્ટાંગ યોગ આજની તારીખમાં બી બહુ જ ડિફિકલ્ટ છે, અને એમાં સૌથી વધારે આપણો શરીર આપણે વચ્ચે આવે છે. એને કંટ્રોલ કરવું, મનને ઇન્દ્રિયને કંટ્રોલ કરવી આપણે બહુ દુષ્કર છે, બહુ જ અત્યંત ડિફિકલ્ટ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે અત્યંત કષ્ટપ્રદ છે અને હંમેશા દુષ્કર હોય છે એમાં પ્રગતિ સાધવી. આ રીતે આપણે જાણી ગયા કે અષ્ટાંગ યોગ અથવા નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જો આપણે ભક્તિ કરતા હોઈએ તેમાં પ્રગતિ કરવી આજની તારીખમાં તો દુષ્કર તો નહીં, ડિફિકલ્ટ તો નહીં, પણ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ જેવું આપણા માટે થઈ ગયું છે. આપણા માટે એક અત્યારે હરે કૃષ્ણનો મંત્ર જાપ જ આપણા માટે એક ઉપાય છે, અને એમાં જ જો આપણે મન લગાડીને કરીએ તો પણ એ આપણી સારામાં સારી ભક્તિ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં જે કહે છે, આપણે કીધું હતું ને, જે પરંતુ કરીને આવે છે. હવે પરંતુ જે મનુષ્ય ભગવાન સમજાવે છે આપણને, પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, તું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ સરસ રીતે ક્લિયર કરી દે છે. પહેલા આપણને સમજાવ્યું, પ્રશ્નનો ઉત્તર આપી દીધો એકદમ સચોટ રીતે, સરળતાથી, કેવી ભક્તિ યોગ જ મારા માટે સિદ્ધ ભક્તિ છે, ઉપાય છે. અને પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણે બીજી બાજુ બી સમજાવી, એમાં શું પ્રોબ્લેમ છે એ બી આપણને સમજાવ્યો. અને હવે ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો ઉપર આવે છે અને ભક્તિ યોગ માટે સમજાવે છે કે જે લોકો આવી રીતે ભક્તિ કરે છે એને માટે હું આ ભવરૂપી સાગરમાંથી તત્કાળ એનો ઉદ્ધાર કરું છું. હવે કેવી રીતે કારણ સમજાવે છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ, પણ એ સંક્ષિપ્તમાં સમજાવે છે. તો આના ઉપલક્ષમાં બી આપણે એક પ્રશ્ન લેશું કે પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, હવે આ કર્મનો જ્યારે ઉલ્લેખ આવ્યો છે તો હું આપને એક સવાલ પૂછીશ. આપણે કર્મ યોગ ઉપર 2 આપણે અધ્યાય જોઈ લીધા, 3જો અધ્યાય અને 5મો અધ્યાય, અને એના સંદર્ભમાં મેં આપને 5 ગોલ્ડન રૂલ બી આપેલા હતા. તો હવે મને કોણ કહેશે 5 ગોલ્ડન રૂલ ક્યાં હતા? આપણે કેવી રીતે આપણે કર્મ કરવા જોઈએ? કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સારાંશ રૂપે બધું કહે છે આપણને, સર્વ કર્મ મારામાં અર્પિત કરીને. કોણ ફટાફટ કહેશે 5 ગોલ્ડન રૂલ્સ જે આપણે કર્મને આપણે જાણી ગયા હતા આગળ? હરે કૃષ્ણ. જી દીપ્તિ માતાજી, આપનો એન્ડ ડેઝ છે. જી પ્રભુજી, હું આ જીવન નિરંતર કર્મ કરીશ, એટલે કે કર્મ છોડવાનું નથી. બહુ બીજું, સરસ. મારા સ્વધર્મ પ્રમાણે જે પણ કર્મ કરવાનું હોય તે હું કોઈ પણ પરિસ્થિતિમાં કરતી રહીશ. બહુ ત્રીજું, સરસ. મારા ગુણો અભાવ કે કાબેલિયત પ્રમાણે આધ્યાત્મિક કર્મ હું કરતી રહીશ. બરોબર. ને દરેક કર્મ ફળનો હું ત્યાગ કરીશ. ઈચ્છાનો ત્યાગ કરીશ. તો જે બરોબર. નિષ્કામ, તો જે નિષ્કામ કહેવાશે. બરોબર. અને જો મને ફળ પ્રાપ્ત થાય જે પણ હોય તે હું પ્રેમપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરી દઈશ. બહુ સરસ, બહુ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. હવે આપણે જોઈ લઈએ, ચાલો થોડુંક બેકગ્રાઉન્ડ તરીકે બી આપણે, કારણ કે અધ્યાય નાનો છે ને એટલે આ બધી ચીજને બી થોડીક આપણે રિકેપ કરી લઈએ, અને ઘણા દિવસ પછી મળ્યા છીએ આપણે, તો બધું આપણે બ્રેઇન વોશ નો થઈ ગયું એટલા માટે થોડું રિકેપ કરી લઈએ, એટલા માટે લઈએ છીએ આપણે. જેમ કે હવે આ 5 ગોલ્ડન રૂલ્સ જે આપણે જાણ્યા હતા એમાં પણ આપણે શોર્ટમાં એને ડિસ્કસ કરી લઈએ. સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 3જા અધ્યાયમાં કે ભાઈ માણસ એના જીવન નિર્વાહ માટે બી કર્મ તો કરવું જ પડશે. એટલે કે આપણે પહેલો નિયમ શું લીધો કે ભાઈ હું આજીવન કર્મ કરીશ. પછી બીજું આપણે શું લીધું કે ભાઈ સ્વધર્મ પ્રતિ જે કાંઈ પણ મારે નિયત કર્મના કરવાના હશે એ પૂરેપૂરી હું નિષ્ઠાથી કરીશ. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ત્યારે એ જ જ્ઞાન આપે છે કે તારો અત્યારે સ્વધર્મ જે છે યુદ્ધ લડવાનો હોય છે ક્ષત્રિય તરીકે, તારે એને પૂરેપૂરી નિષ્ઠાથી કર્મફળની ઈચ્છા રાખ્યા વગર તારે લડવું જોઈએ. તો આપણે પણ એ જ રીતે કર્મ કરવાનું છે કે ભાઈ આપણો જે સ્વધર્મ હોય એ આપણે કરવાનો છે. જે નિયત કર્મ કરતા હોય આપણે પૂરેપૂરી નિષ્ઠાથી ફળની આશા રાખ્યા વગર, એમની કે ફળની આશા નથી એટલે જેમ તેમ કરી નાખવા
રાખવાનું એમ નહીં. એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં સમજાવે છે. પછી આપણે લઈએ છીએ કે ભાઈ આપણે આપણા ગુણ, ધર્મ, સ્વભાવ, પરિસ્થિતિ, સંજોગોના અનુસાર આપણે જે નિયત કર્મો કરતા હોઈએ એ આપણે કરવાના છે. એટલે કે એના સંદર્ભમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા અધ્યાયમાં સમજાવે છે. સ્લાઇડને યાદ રાખો. જેમ કે એક ઝાડ હતું, એમાં વાંદરો, ઉંદર, સાપ, હાથી બધાના ફોટા હતા ને બધાને કહે છે કે ઝાડ ઉપર ચડી જાઓ. તો બધાનો સ્વભાવ નથી, બધાના ગુણ નથી, બધાની કાબેલિયત નથી. તો આપણે પણ આપણી પોતાના સ્વભાવ, પોતાને આપણા ગુણ જે હોય, એટલે ગુણ એટલે કે રજોગુણ, તમોગુણ, સતોગુણ, એ પ્રમાણે આપણે કાબેલિયત પ્રમાણે આપણે આપણું નિયત કર્મ આપણે નિર્ધારિત કરવાનું અને એ પ્રમાણે આપણે કર્મ કરવાનું. ચોથું પણ વેરી સિમ્પલ છે કે દરેક કર્મનો આપણે ઈચ્છાનો આપણે ફળની મેળવવાની ઈચ્છાનો આપણે ત્યાગ કરવાનો છે. અને લાસ્ટમાં જે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જે કાંઈ પણ ફળ મળે એનો તિરસ્કાર નથી કરવાનો. એક શ્લોકમાં વર્ડ આવેલો હતો કે તિરસ્કાર કર્યા વગર ફળને એને સ્વીકારવાનું છે અને એ જે ફળ છે એને પણ સ્વીકારીને એને મને અર્પિત કરવાનું છે. કારણ કે 5મા અધ્યાયના 29 શ્લોકમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે બધાનો ભોગતા હું જ છું. આપણે તો એ રીતે આપણે કોઈને ફળ આપણે પોતે ભોગવવા પૂરતું નથી રાખવાનું. તો આપણી જે જરૂરિયાત હોય થોડું ઘણું આપણે એમાંથી લેવાનું, પછી ભગવાનને અર્પિત કરવાનું. ભગવાન આપણે એમાંથી કંઈ રાખવાના નથી, આપણી પાસે રહેવાનું છે, પણ આપણો સમર્પણ ભાવ આપણે એમાં જોડાવાનો છે. સમર્પણ અર્પિત કરવાનો ભાવ આપણો એમાં આવવો જોઈએ ફળની સાથે સાથે. નહીં તો પછી આપણું બંધન કરતા કર્મ થઈ જાય, કારણ કે એ ફળ આપણે રાખી લીધું અને એ ફળ આપણે ભોગવી લીધું. બંધન કરતા ભાવ ન આવે એટલા માટે આપણે સમર્પિત અથવા અર્પિતનો ભાવ લાવવાનો. તો આ 5 આપણે ગોલ્ડન રૂલ સમજ્યા હતા કે જે પ્રમાણે આપણે કર્મ કરવાના છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. સર્વ કર્મ, બધા કર્મો માનને અર્પિત કરીને અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, સેવામાં લાગેલા રહી, મારામાં મન સ્થિર કરી નિરંતર મારું જે ધ્યાન કરે છે એમના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણો તરત ને તરત આ ભવસાગરમાંથી ઉદ્ધાર કરે છે અને ફરીથી પાછું આપણે આવવું પડતું નથી. તો અહીં આપણે ઓલમોસ્ટ પ્રથમ વિભાગ પૂરો થાય છે. હવે આપણે બીજો વિભાગ લેશું આપણે, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સ્ટેજ વાઇઝ સમજાવે છે. 8 થી લઈને 12 શ્લોકમાં, એટલે કે લગભગ આપણે 5 શ્લોકમાં અને ટોટલ 6 સ્ટેપ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અને આ કેવી રીતે ભક્તિ કરવી જોઈએ એ આપણને સમજાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સૌથી ઉપરના શ્રેણીથી શરૂઆત કરે છે, ઉપચાર સ્ટેજથી, અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ નીચે આવતા જાય છે કે જો તારાથી આ ન થતું હોય તો આ કર, આ ન થતું હોય તો આ કર, આ ન થતું હોય તો આ કર. એવી રીતે કરીને એક સ્ટેપ નીચે આવીને આપણને સમજાવે છે. તો હવે આપણે જોઈએ કે એ ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને 5 શ્લોકમાં 6 સ્ટેપ અથવા તો 6 દાદરા આપણને ભક્તિ યોગના જે સમજાવે છે એ આપણે સમજી લઈએ. અને આ આપણે કહીએ ને કે એકદમ પ્રેક્ટિકલ ચીજ છે. આપણા બધું આપણે જ્ઞાન બધું જે મેળવી લઈએ ને, આપણે જો ભક્તિ યોગમાં આપણે એને એપ્લાય કરવું હોય આપણે તો 5 શ્લોકને સમજી લઈએ અને આના ઉપર જો આપણે કન્સન્ટ્રેટ કરીએ, ફોકસ કરીએ ને, તો આપણે આખી ભગવદ્ ગીતાનો આપણે સારાંશ રૂપે બી આપણે એને સમજી લીધેલી કહેવાય અને આચરણ લીધેલી કહેવાય આપણે. કારણ કે આ જ આપણે કરવાનું છે. આ 5 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ને એ જ આપણે, અને આ રીતે કરીએ તો આપણે પૂરેપૂરી ગીતા આપણા મનમાં ઉતરી ગઈ, આપણે એને ડાયજેસ્ટ બી કરી લીધી અને આપણે એને આચરવાનું બી શરૂ કરી દીધું. એ જ રીતે આપણે કહી શકીએ આપણે. તો સૌ પ્રથમ પહેલા અહીંયા તમે જોજો, આવી રીતે ફોલો કરજો જેથી કરીને આપણા માઇન્ડમાં બી સેટ થઈ જાય. સૌ પ્રથમ નંબર 1 એટલે કે પહેલું સ્ટેપ એકદમ ઊંચી શ્રેણી આવશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ કરીને નીચે આવશે, એટલે કે અનન્ય ભક્તિ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારા મનમાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણી મન, બુદ્ધિ, કર્મ જે કાંઈ પણ આપણે કરવાનું છે, આપણે દિવસ રાત જે કાંઈ પણ કરીએ છીએ, જે વિચારીએ છીએ, જે પ્રમાણે આપણી ભાવના હોય છે, બધું આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરી દેવાનું છે, સમર્પિત કરવાનું છે. એના સિવાય કઈ વિચારવાનું નથી, કઈ બોલવાનું નથી કે કઈ કરવાનું નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કહે છે અને આનું ફળ સ્વરૂપે આપણને કહે છે. આ બધા શ્લોકને આપણે 2 પાર્ટમાં જોજો, પછી ડેફિનેટલી આપણે સમરાઇઝ બી કરશું આપણે, પણ સમજવાના હિસાબે. પહેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક પાર્ટમાં કહે છે આપણે શું કરવાનું છે, પછી બીજા પાર્ટમાં એનું એન્ડ રિઝલ્ટ શું આવે છે ને એ આપણને સમજાવે છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો આવી રીતે ભક્તિ કરતો હોય તો એ રીતે તે સદા મારામાં નિવાસ કરીશ અને એમાં સંદેહ નથી. એટલે કોઈ જાતનો ડાઉટ નથી, આપણે હંમેશા ભગવાનની સાથે રહી શકીએ છીએ, એના ધામમાં, કૃષ્ણલોક ધામમાં, સનાતન ધામમાં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક જાતનું એશ્યોરન્સ આપે છે, ગેરંટી આપે છે. જો આવી રીતે આપણી ભક્તિ હોય તો, અને આવી રીતે આપણે એમાં પરોવાયેલા હોય તો, સાથે સાથે આપણી બુદ્ધિ બી એમાં પરોવાયેલી હોય તો.
પણ આ ચીજ આપણે પ્રેક્ટિકલી જેમ આપણે ધ્યાન યોગી થોડો ઘણો ડિફિકલ્ટ છે, આપણે આ ચીજ છે ને એટલી ઘણી 100% આપણે ફોલો નથી કરી શકતા. આપણે આમાં પણ થોડો ઘણો પ્રોબ્લેમ આવે છે. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ટેપ નીચે ઉતરે છે. એટલે પછી આપણને કહે છે, હવે અહીંયા જોજો આવી ગયું નંબર 2 એટલે કે સાધના ભક્તિ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે, એટલે કે બધામાં એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, આમ ન થાય તો હવે આમ કર, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર અને એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. એટલે કે અહીંયા પહેલા પાર્ટમાં આપણને સમજાયું આ ન થાય તો આ કર અને આનું રિઝલ્ટ શું મળશે, મને પામવાની તારામાં ઈચ્છા વિકસિત થશે. હવે વિધિ વિધાનોનું પાલન કરવું એટલે શું? જેમ કે અહીંયા ફોટામાં બી બધું આપેલું છે. સવારે વહેલા ઉઠી જેમ કે આપણે મંગળાના દર્શન કરવા, ભગવાનને આપણે ભોગ ધરાવવો, તુલસી અને આપણે પ્રદક્ષિણા કરવી, આ બધું ચીજ આપણે સવારના પૂરમાં ઉઠીને કરીએ. આપણે ભગવાનની આપણે આરતી કરીએ. રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે, કઈ મંતવ્ય છે આપનું? ઓકે, હા. તો આ રીતે આપણે બધી ભગવાનની આપણે સ્તુતિ કરીએ, ભગવાનની પ્રાર્થના કરીએ, ભગવાનની અર્ચના કરીએ, ભગવાનને આપણે પૂજીએ. આ રીતે આપણે બધી આપણી શું છે વિધિ વિધાનોનો ભગવાનને આપણે જે પ્રાપ્ત કરવાની છે એનું પાલન કરવાનું. આપણે રામ જપ માળા જપ કરવાની, જે પ્રમાણે સંખ્યાનો આપણે સંકલ્પ લીધો હોય એ પ્રમાણે આપણે માળા જપ કરવાની. જેમ કે માળા જપ કરવાનો ફોટો છે, આપણે અહીંયા સવારે મંગળા દર્શનનો નવો ફોટો છે, ભોગ ધરાવવાનો ફોટો છે. પછી આપણે જેમ કે સાંજના આપણે કીર્તનની બધું કરતા હોઈએ, સામૂહિક પરિવાર સાથે આપણે બેસીને એક માળા જપ કરીએ કે એનું કીર્તન કરીએ, કાંઈ પણ કરીએ, આ બધું આપણે છે ને આપણી સાધનામાં આવી જાય છે. હવે આના સંદર્ભમાં એક આપણે પ્રેક્ટિકલ ચીજ બી લઈ લઈએ. જેમ સોહિની માતાજી આપણે ક્લાસ શરૂ થવાનો હોય, હર શનિવારે અને રવિવારે ક્લાસ હોય છે, એના 2 દિવસ પહેલા જેમ કે ગ્રુપમાં નાખે છે ને, આપનો સાધના ચાર્ટ આપણે આ ગ્રુપમાં નાખી દેજો. અને હવે તો સરસ મજાની કંઈક એપ બી નીકળી ગઈ છે, કંઈક ગૂગલ ડોક્યુમેન્ટ્સમાં નાખવાનો છે. પહેલા આપણે પર્સનલી સાધના સોહિની માતાજીને મેલ કરવો પડતો કે વોટ્સઅપ કરવું પડતું સાધના આપનો ચાર્ટ. હવે તો આપણે ગૂગલ ડોક્યુમેન્ટમાં નાખી દેવાનું છે. તો આ બધા માટે આપણને બધાને કહેવામાં આવે છે કે આ રીતે આપણે કેટલા ભક્તિમાં પ્રવૃત્ત છીએ એ એક આપણે પોતાનું સેલ્ફ ઇવેલ્યુએશન, સેલ્ફ માર્કિંગ જે કહીએ, આપણું પોતાનું મૂલ્યાંકન કરી આપણે એ પ્રમાણેમાં પરોવાનું છે. અને એ આપણને માર્ગદર્શન બી આપે છે, આપણને પ્રેરણા બી આપે છે, અને ક્યાંક આપણે પાછળ પડીએ તો આપણને પાછું એમાં લાગવાની બી આપણને પ્રેરણા આપે છે. તો આ રીતે આપણા સાધના ચાર્ટનો ઇમ્પોર્ટન્સ છે. એટલા જ માટે સોહિની માતાજી આપણે એવી રીતે ગુરુવારે કે શુક્રવારે વોટ્સઅપ કરીને કહે છે કે આપણો સાધના ચાર્ટ આપણે અપડેટ કરી દેજો. તો હવે અહીંયા આપણે સમજાશે કે ભાઈ એ સાધના ચાર્ટનું ઇમ્પોર્ટન્સ શું છે, શું કામે આપણે બધું એને ફોલોઅપ કરીએ છીએ. કારણ કે આ બધી ચીજ આપણે લેવલ 1 કર્યું, અત્યારે લેવલ 2 કરીએ છીએ. બધાનો આપણો એમ શું છે, આપણે આપણી ભક્તિમાં આગળ વધીએ, આપણે ભગવાનની પ્રાપ્તિ માટેના જે આપણે ઉપાયો કરીએ છીએ એમાં આપણે સરસ રીતે આપણી ભક્તિ સાધના આગળ વધે અને આપણે એ મુકામ ઉપર પહોંચવામાં આપણે આગળ ને આગળ પ્રતિ થતા આપણે સફળતા પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની છે. એ જ આપણો ઉદ્દેશ છે. આપણે તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આપણે વિધિ વિધાનોનું પાલન કેવી રીતે કરવાનું અને ભગવાનની ભક્તિમાં કેવી રીતે પરોવાયેલા રહેવાનું અને કેવી રીતે સાથે સાથે આપણું મૂલ્યાંકન કરી સાધના ચાર્ટને બધું ફોલો કરીને આપણે આગળ વધી શકીએ છીએ. હવે માની લો આ ચીજ નો થાય તો શું કરવાનું? હવે ત્રીજું સ્ટેપ આવે છે. અહીંયા આવે જો છે આપણે સામે ત્રીજો આવી ગયો, નિષ્કામ કર્મયોગ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે, એટલે કે માની લો એ પણ ન કરી શક્યો. સૌ પ્રથમ તો આપણે અનન્ય ભક્તિ બી ન થઈ, પછી વિધિ વિધાનોનું પાલન કરવાનું કીધું, માની લો એ બી ન થયું. તો ત્રીજો ઉપાય બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા સિદ્ધિને પ્રાપ્ત કરીશ. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણનું રિઝલ્ટ બતાવે છે કે જો મારા માટે તું કર્મ કરીશ તો પણ તું મને પૂર્ણ અવસ્થા શું છે, ભગવાનની પ્રાપ્તિ, એટલે કે ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. હવે આ જે ચીજ છે ને, આપણે આને 2-3 ચીજ રીતે સમજી લઈએ અને એક આપણે દાખલા રીતે બી સમજશું. આપણે સૌ પ્રથમ તો આપણે શું છે કે ભાઈ મારા માટે કર્મ કર, એટલે કે આપણે એ ટાઈપનું પહેલા આપણે દાખલો લઈએ. 2 રીતે જેમ સમજવાનું છે કે ભાઈ ચાલો પહેલાના ટાઈમમાં શું હતું,
ઘણી બધી જગ્યાએ મંદિર નિર્માણનું કાર્ય ને બધું ચાલતું, અને આપણા ઘણા બધા મંદિરો છે ને આપણે શું કહેવાય, આપણે ત્રેતા યુગમાં ને બધામાં બનેલા છે આપણે. અને એ પ્રમાણે માની લો જે મંદિર નિર્માણનું કાર્ય હતું તો બધા જે લોકો પોતપોતાના પ્રમાણે જે સેવા આપી શકતા હોય એ સેવા આપતા. એ જેમ આપણે અહીંયા ફોટો જ આપણને ઘણું બધું કહી જાય છે કે માની લો અહીંયા કોઈક મંદિર નિર્માણનું અથવા કોઈ પુનઃનિર્માણનું કામ ચાલી રહ્યું છે, અને એમાં આ માણસ આપણે વ્યક્તિ જે છે જીવાત્મા છે, સરસ મજાની આપણે એમાં સેવા આપી રહ્યો છે, પોતાના હિસાબે કંઈક આર્ટિસ્ટ કે કારીગરીનું કંઈ કામ કરી રહ્યો છે. આ બધું ભગવાનના આપણે માટે કામ કરવાનું છે. તો આ તો થયું ચાલો એ ટાઈપનું એક્ઝામ્પલ. હવે આપણે આજના સંદર્ભમાં બી લઈ લઈએ આપણે. જેમ કે માની લો આપણે અત્યારે આ ભગવદ્ ગીતાના ઓનલાઈન ક્લાસ ચાલી રહ્યા છે અત્યારે મંગલુરી દ્વારા આપણે આયોજિત છે, અને અંજલમાં આપણે 11 એપ્રિલથી આપણે આજ મહિનાની 23મો બેચમાં શરૂ થવાનો છે. એટલે કે લગભગ 2 વર્ષની આપણે પહોંચી જઈએ છીએ, અને 2 વર્ષના કાળમાં લગભગ 6-7 લાખ રૂપિયા માણસો લોકોએ રજીસ્ટર કરાવ્યું છે. ઘણા લોકોએ આનો લાભ લીધેલો છે. લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4 એ બધા આપણે અલગ અલગ ક્લાસીસ ચાલે છે, અલગ અલગ લેંગ્વેજમાં ચાલે છે, અલગ અલગ વય પ્રમાણે બી ચાલે છે, પુખ્ત વય માટે, બાળકો વય માટે અને યુવા વય માટે. તો આ રીતે બધા જ આટલું મોટું આયોજન છે એ શું એકો એક દિવસમાં બધું રીતે નિર્માણ થઈ ગયું? ડેફિનેટલી નથી થયું. આપણે મને ખ્યાલ છે કે મેં જયારે પહેલો બીજો બેચ જોઈન કર્યો ત્યારે કદાચ ઇંગ્લિશ અને હિન્દી એમ જ ક્લાસ ચાલતા હતા, બાકી આ બધી લેંગ્વેજમાં કોઈ ક્લાસ નહોતા. આજની તારીખમાં લગભગ 11 લેંગ્વેજમાં ક્લાસ ચાલે છે. તો આ બધું આસ્તે પ્રગતિ વાઇઝ આપણે થઈ એમાં, અને એમાં પણ શું છે આપણા બધા ભક્તોમાંથી બધા એમાં મુવમેન્ટમાં જોડાણા. આજે હું કઈ પહેલા ટીચર નહોતો એમાં, પછી એ પ્રમાણે બધા ક્લાસીસ ને બધા લેવલ ને બધા કમ્પ્લીટ કર્યા. પછી ભગવાનની કૃપાથી અને નમસ્તેદાસ પ્રભુજીએ કીધું, એમણે મને તક આપી, અને એમના કૃપાથી આપણને આપણે આ બધા ક્લાસીસ માનેમાં જોડાયા. આજે જેમ કે ઘણા લોકો વોટ્સએપ ગ્રુપમાં એડમિન સેવા આપે છે, જેમ કે સોહિની માતાજી ને બધા, દીપ્તિ માતાજી, જેમ કે શ્લોક પઠનની બધામાં આપણે ભક્તિ વિક્ષાના બધા જે ક્લાસીસ ચાલે છે એમાં શ્લોક પઠનની શીખવાડે છે. આવી રીતે બધા ભક્તો એમાં જોડાણા. તો આ પણ એક શું છે ભગવાનનું કાર્ય છે, અને એ જે રીતે ભગવાનના કાર્યમાં જોડાય તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પૂર્ણ અવસ્થા પ્રાપ્ત કરી શકે છે. તો આપણા બધા માટે છે ને એક ઓપોર્ચ્યુનિટી છે. અને બેક ઓફિસમાં બી આજે જેમ કે આ બધી સ્લાઇડ બનાવી, ગુજરાતીમાં અનુવાદ કરવો, પછી પ્રેઝન્ટેશન આપવું, ક્વિઝ સોલ્વ કરવી, ઘણી બધી એવી સેવાઓ છે. આજે બેકમાં ઓફિસમાં બી પડદાની પાછળ જે આપણે કહીએ અઢળક બધા ભક્તો આપણે સંકલન થયેલા છે, એમાં જોડાયેલા છે, અને પોતાની નિપુણતા પ્રમાણે, પોતાની કાબિલિયત પ્રમાણે સેવા આપી રહ્યા છે. જેમ કે મેં જયારે પ્રથમ આપણે ઈચ્છા પ્રગટ કરી કે ભાઈ મારે બી એમાં જોડાવવું છે, ત્યારે નમન ઈશાદાસ પ્રભુજી મને કીધું કે તમને હું વોટ્સએપ ગ્રુપના મેસેજ મોકલીશ, તમે બધાને મેસેજ મોકલો. તો હવે આપેલું કાર્ય આપણે સ્વીકારવું તો જોઈએ. એકવાર આપણે સ્વીકારી લીધું બરાબર છે, પણ જેમ આપણે સમજાવ્યું ને આપણી ગુણ, કાબિલિયત અને આપણે સ્વભાવ પ્રમાણે આપણે કર્મ કરવાનું. તો મેં પ્રભુજીને કીધું કે પ્રભુજી આમાં મારી એક્સપર્ટાઇઝ નથી, મારી એક્સપર્ટાઇઝ આમાં છે કે મને કોઈ અત્યારે તમે ક્લાસ લેવાનો કહેશો તો હું કરી શકીશ. તેમ છતાં બી મેં પાસે વોટ્સએપ ગ્રુપના એપમાં મેં મોકલી દીધા, મેસેજ ને બધું કરી લીધું. મેં મારા છોકરાની હેલ્પ લીધી, એણે મને હેલ્પ કરી, અને મેં પ્રમાણે કાર્ય એ પણ ભગવાનની કૃપાથી પૂર્ણ થયું. પણ પછી મેં જયારે પ્રભુજીને આમ કીધું, પ્રભુજીએ મને તો ઓપોર્ચ્યુનિટી આપી, તક આપી, ઓકે ચાલો તમે આવતો બેચ તમે શરૂ કરો. એવી રીતે બાળકોનો બેચ શરૂ કર્યો, પછી આપણે ગુજરાતી ક્લાસીસ શરૂ થયા, એમાં પછી આપણે શરૂ કર્યું એવી રીતે. તો આ રીતે આપણે પોતાનું કાર્ય આપણે ચૂઝ કરી શકીએ છીએ, આપણી નિપુણતા પ્રમાણે, આપણી સ્વભાવ પ્રમાણે, કાબિલિયત પ્રમાણે, ગુણો પ્રમાણે આપણે એમાં અલગ અલગ રીતે જોડાઈ શકીએ છીએ. ઘણા લોકો ટેકનોલોજીમાં એક્સપર્ટ છે તો એ લોકો એવી રીતે જોડાય છે બધા એવા. તો આ રીતે પણ આપણા માટે એક ઓપોર્ચ્યુનિટી છે, તક છે. આપ બી આમાં જ મુવમેન્ટમાં આખા જોડાઈ શકો છો, અને સરસ રીતે ભગવાન માટે આપણે કર્મ કરી શકીએ છીએ. હવે આ બે રીતે આપણે સમજ્યા. એક આપણે મંદિર નિર્માણનો પુરાતન કાળનો આપણે દાખલો લીધો, એક અત્યારે લાઈવ આપણે એક્ઝામ્પલ લીધો, જે આપણે અત્યારે ભગવદ્ ગીતાના ઓનલાઈન ક્લાસીસ ચાલી રહ્યા છે. હવે આના સંદર્ભમાં એક આપણે નાનકડી સ્ટોરી કહું. કદાચ આપણે લોકોએ જો સાંભળેલી હોય તો સ્ટોરીને આપણે સ્કીપ કરી શકીએ. એક રસ્તાનું કામ ચાલતું હતું અને 3 કારીગર એમાં કામ કરે છે. એ સ્ટોરી સાંભળેલી છે આપ લોકોએ? કદાચ લેવલ 1 માં સાંભળેલી હોય તો પછી આપણે સ્કીપ કરી શકીએ છીએ. હા, યસ પ્રભુજી. તો ફરીથી લેવી છે કે સ્કીપ કરવી છે આપણે? ના, લઈ લો પ્રભુજી. લઈ લો પ્રભુજી. ઓકે, ચાલો. તો જેણે રિપીટ કરેલી હોય એના માટે પણ ફરીથી થોડું રિફ્રેશ થઈ જશે. જેમ કે માની લો કે આપણે આ પ્રેક્ટિકલ, હવે આપણે આ બધી કાર્ય પ્રવૃત્તિમાં આપણે જોડાઈ ગયા, પણ આપણે શું છે અત્યારે કલયુગમાં તો બધા આપણે પોતપોતાના એક ઓક્યુપેશન ચૂઝ કરેલા છે, વ્યવસાય ચૂઝ કરેલો છે, ને એમાં આપણે પરોવાયેલા છે.
અને એની સાથે સાથે આપણે જે કાંઈ પણ થોડો ઘણો આપણે સ્પેર ટાઈમ મળે છે એમાં આ કામ એક્ટિવિટી કરીએ છીએ. આજે જેમ કે હું પણ કોઈક એક્ટિવિટીમાં ઇન્વોલ્વ છું અને સાથે સાથે આપણે ભગવાનની સેવા અને ભક્તિ રૂપે આપણે આ કાર્યમાં આપણે જોડાયેલા છીએ. તો હવે એવી જ રીતે એક સ્ટોરી લઈએ. માની લો બધા એક રસ્તા નિર્માણ એટલે કે રોડ કન્સ્ટ્રક્શન નું કામ ચાલી રહ્યું હતું અને એમાં બધા મજદૂરો લોકો કામ કરતા હતા. તો હવે એકવાર એક જઈને મજદૂરને એમાં એક રિપોર્ટર જઈને પૂછે છે, એક મજદૂરને પેલાને પૂછે કે ભાઈ તું શું કરી રહ્યો છે? તો એ કહે છે કે ભાઈ હું અહીંયાથી પાણા બધા ભેગા કરી એને તોડી કાંકર બનાવી અને પાછા અહીંયા જગ્યાએ ભેગા કરું છું. અને હું જ્યારે આ બધું કામ પૂરું કરીશ દિવસના અંતે મને મારી મજૂરી મળશે. એ મજૂરીથી હું મારા પરિવારનું ને બધાનો સરસ રીતે એ લોકોને ખવડાવી પીવડાવીશ અને એ લોકોનો રોજગાર ચાલે છે આ પ્રમાણે. ઓકે, હવે એની દ્રષ્ટિ ક્યાં સુધી હતી? એની દ્રષ્ટિ પોતાના પરિવાર પૂરતી જ હતી અને જે ફળ મળશે એ એને પોતે ભોગવે છે અને પોતાનું પરિવાર ચલાવે છે. બીજા મનુષ્યને પૂછે છે અથવા તો બીજા કારીગરને જઈને પૂછે છે કે ભાઈ તું શું કરી રહ્યો છો? તો કે ભાઈ આ જે રસ્તો બની રહ્યો છે ને એ રસ્તા નિર્માણનું કામ કરી રહ્યો છું ને જ્યારે રસ્તો બની જશે એના ઉપરથી અત્યારે બહુ ઓછા માણસો લોકો જઈ શકે છે. સિનિયર લોકો માણસો નહીં જઈ શકતા, જે લોકો અપંગ છે એ લોકો બી નથી જઈ શકતા. તો એ બધા લોકો માટે આવવા જવાની વ્યવસ્થા થઈ જશે અને ગાડીઓ બી આવી જઈ શકશે. એવી રીતે બધાને સુવિધા મળશે. કામ એ પણ એ જ કરી રહ્યો હતો, પણ એની દ્રષ્ટિ ક્યાં પહોંચી? જરાક આગળ પહોંચી અને એને બીજા લોકોના ભલા માટે વિચાર્યું. એને પણ એક મજૂરી છે, એના પણ ઘરે પરિવાર છે ને બધું એ લોકોનું ભરણ પોષણ ને બધું થાય છે. હવે ત્રીજા કારીગરને જઈને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? તો ત્રીજો કારીગર જઈને કહે છે કે તમને ઓલું દૂર વાળું મંદિર દેખાય છે? એ મંદિરની આગળ છે ને આખો રસ્તો બની રહ્યો છે. આજે મંદિરમાં જવા ઘણા લોકોને બહુ તકલીફ થાય છે, અગવડો ભોગવવી પડે છે. ઘણી ગાડી ઘોડા નથી જઈ શકતા, ઘણા વૃદ્ધ લોકો નહીં જઈ શકતા, ઘણા લોકોને આવી રીતે પ્રોબ્લેમ છે. તો આ રીતે જયારે આ આખો સરસ મજાનો રસ્તો જોશે ને ત્યારે એ મંદિર નિર્માણમાં જે મંદિર છે એમાં બધા લોકો જશે, દર્શન કરશે, ભગવાનની ભક્તિ કરશે, સાધના કરશે, પ્રાર્થના કરશે, બધું કરશે. સાથે સાથે ત્યાં બધી આજુબાજુની દુકાનો છે એ લોકોનું બી ભલું થશે. કેટલું બધું આગળ વિચારે છે. અને મંદિરમાં પણ ઘણા લોકો જે બધી સેવા આપશે તો મંદિર બી ઓર સરસ સ્વચ્છ થશે. ઘણું બધું આવી રીતે વિચારીને બધું વિવરણ કરે છે. તો હવે એનો ભાવ શું હતો? એનો ભાવ છે ને જે પોતે કર્મ કરી રહ્યો હતો ને એ ભગવાનને અર્પિત કરેલા ભાવથી કરે છે કે હું કયું કર્મ, એને પણ તો મજૂરી મળવાની છે, એનો પણ પરિવાર છે, એનું પણ ભરણ પોષણ ચાલવાનું છે. પણ એ જે કર્મ કરે છે એ શું છે? ભગવાનને અર્પિત કરવાના ભાવથી કર્મ કરે છે. તો આપણે પણ આજે જે કાંઈ પણ આપણા વ્યવસાય અથવા ઓક્યુપેશનમાં આપણે જોડાયેલા હોઈએ, જેનાથી આપણને આજીવિકા રળતી હોય, આપણો પણ પરિવાર સરસ રીતે ચાલતો હોય અને ભગવાનની દયાથી બધાને માની લો બધા સંપન્ન હોય અને સુખી હોય, તો એ પણ આપણે જે કર્મ કરતા હોઈએ એ બધી ચીજમાં જયારે આપણે આવો કૃષ્ણમય ભાવના આપણે જયારે એમાં જોડાઈ દઈએ, એ આપણે એમાં એડ કરી દઈએ, ત્યારે આપણું જે કર્મ હોય છે ફળ તો બાજી રહ્યું, મજૂરી મળવાની છે, બરોબર છે, બધું તો થઈ જ જશે. પણ આ જયારે ભગવાનની કૃપા થાય ને ત્યારે આપણે એ બધા આપણા કર્મ વિશે ને કૃષ્ણમય ભાવનાથી આપણને બંધનયુક્ત એટલીસ્ટ ન બની શકે, કારણ કે આપણે કર્મ બી આપણને ભગવાનને આપણે અર્પિત કરી દીધા અને ફળની આપણે આછા તો એકદમ સાઈડમાં રહીએ. હવે ત્રીજા મજદૂર અને પેલા મજદૂર બંનેનો તમે જવાબ કમ્પેર કરો તો પેલા મજદૂરને શું છે? મજદૂરી ઉપર જ એના ઉપર ફોકસ હતું અને ત્રીજા મજદૂરનું ફોકસ ક્યાં વયું ગયું? તો કે ભાઈ ભગવાનનું ભક્તિ ઉપર, મંદિરના નિર્માણ, મંદિરના રસ્તા ઉપર નિર્માણ ઉપર અને મંદિરને, એના દુકાનો, એના ભક્તોને અને મંદિરમાં બી કેટલો બધો લાભ થશે એના ઉપર એનું ફોકસ હતું. જવાબમાં અને દ્રષ્ટિકોણમાં કેટલો બધો આસમાન જમીનનો ફરક હતો. બંને એક જ મજદૂરી કરતા હતા, એક જ લાયકાત હતી, એક જ ગુણ હતા, બધું એક જ ચીજ હતું, એક જ મજદૂરી મળવાના હતા, બધાના ઘરે પરિવાર હતો. પણ જો દ્રષ્ટિકોણ જયારે આપણે બદલી દઈએ છીએ આપણે, એટલે કે આપણા વ્યવસાય અને જે આજીવિકા માટે આપણે જે એક્ટિવિટી ડે ટુ ડે કરીએ છીએ એમાં પણ જો આપણો દ્રષ્ટિકોણ બદલાઈ જાય અને એમાં કૃષ્ણમય ભાવના જયારે એડ થઈ જાય તો એ પણ આપણને આટલું સરસ આપણને પરિણામ આપી શકે છે. એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે કે આવી રીતે જો તું મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા સિદ્ધિને પ્રાપ્ત કરી શકીશ. હવે આપણે બે ત્રણ ચીજ રીતે આને સમજ્યા. આ બધી ચીજ આપણે કહીએ ને કે ભાઈ પ્રેક્ટિકલી ચીજ બધી પોસિબલ છે. આપણે ખાલી આપણે મનસ્થિતિ આપણી વિચારવાની જે છે ને આપણો દ્રષ્ટિકોણ ને બધું આપણે બદલવાનું છે. તો એવા ભાવ આપણા બધા એમાં એડ થઈ જાય આપણે. કારણ કે ઘણા લોકો આજે કે ભાઈ આજે મારે કેવી રીતે ભગવાનની ભક્તિમાં જોડાવું, મારે કેવી રીતે ભગવાન માટે કામ કરવું. અરે ભાઈ બધી ચીજમાં તમે જે
કારણ કે બધી ચીજમાં ભગવાન જ છે. આપણે હવે વિભૂતિ વર્ણન અને વિશ્વરૂપ દર્શન જોયા પછી આપણને એકદમ ક્લિયર થઈ ગયું છે કે બધી ચીજમાં ભગવાનની જ મોજૂદગી છે, બધી ચીજમાં ભગવાનની હાજરી છે, એના વગર કાંઈ નથી. તો પછી આપણે જે કરીએ છીએ એ પણ આપણે ભગવાનની ભાવનાથી આપણે જો કરીએ તો એમાં પણ આપણે ભગવાનનું કાર્ય આપણે જોડાઈ ગયું. આ રીતે આપણે સમજવાનું છે. અને આ ચીજ જો આપણે સમજી લઈએ તો આપણા માટે બહુ ચીજ આપણે ઈઝી થઈ જાય છે. મેઇન આના ઉપર જ જો આપણે આ શ્લોક ઉપર પર્ટિક્યુલરલી ફોકસ કરીએ તો આપણે 5 શ્લોકમાંથી બીજા મિડલ શ્લોક છે, બહુ જ આપણે અગત્યનો છે અને એકદમ રિલેવન્ટ છે આપણા માટે. હવે ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક હવે ઓર એક સ્ટેપ નીચે ઉતરે છે અને હવે થોડુંક આપણે ભગવાન શ્રી કૃષ્ણ બહુ લાઇટ થઈ જાય છે કે ભાઈ આમ ન થાય તો આમ ન થાય તો આમ ન થાય તે પણ કહે છે. પરંતુ જો મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હો તો પોતાના સર્વ કર્મનો ફળનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે કર્મફળની ઈચ્છા છોડવાનો, એટલે કે પેલા મજદૂર તરફ ભગવાન શ્રી કૃષ્ણની આંગળી ચિંધાય છે કે જેને કર્મફળ મેળવવાની ઈચ્છા હતી કે મજદૂરી મળશે અને હું મારા પરિવારનું ભરણ પોષણ કરીશ. અરે ભાઈ, એ તો તને મળવાની જ છે મજદૂરી, કોઈ લઈ નથી જવાનું તારી મજદૂરી, તો પછી તારું ફોકસ એના ઉપર શું કામે છે? એટલે કે અહીંયા શું કે છે કે કર્મફળનો ત્યાગ કરી કર્મ કરવાનો અને તું તારું કર્મ કર અને સાથે સાથે આત્મસ્થિત થવાનો, એટલે કે શું આત્મજ્ઞાનની બધું મેળવવાની કોશિશ કર. જે ઓલા ત્રીજા મજદૂર હતું, બધાનું લેવલ બી એક જ છે, વિચાર દ્રષ્ટિકોણ કેટલા જુદા છે જુઓ. તો એ રીતે આપણે પોતાની બુદ્ધિને બી એ પ્રમાણે વિકસિત કરવાની છે, થોડું ઘણું જ્ઞાન મેળવવાનું છે અને એ રીતે આત્મસ્થિત થવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. આના ઉપર આપણે વધારે ફોકસ નહીં કરીએ કારણ કે આ બધા લેવલથી આપણે થોડાક આપણે અત્યારનાથી ઉપર ઉઠી ગયા છીએ એટલા માટે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે છેલ્લે આપણને કહે છે, એટલે કે એમાં સકામ કર્મ હતા આપણે ચોથું લેવલ આપણે. હવે આપણે જોઈએ પાંચમું અને છઠ્ઠું જે ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે આપણને, જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે, એટલે કે આ બધી પ્રક્રિયા છે ભગવાન શ્રી કૃષ્ણ આગળને સમજાવી ન અપનાવી શકે તો જ્ઞાનોપર્જનમાં પરોવાઈ જા. એટલે કે શું કે ભાઈ આપણે જેમ અહીંયા બધા આપણે આપણા વેદો છે, શાસ્ત્રો છે, ભગવદ્ ગીતા છે, ઉપનિષદ છે, ભાગવતમ છે, એ બધામાંથી આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ. એટલે કે આ બધામાંથી જ્ઞાન મેળવવાની ઓલા પ્રવૃત્તિમાં તું પરોવાઈ જા. પછી સાથે ભગવાન શ્રી કૃષ્ણ એક નાનકડું બી મૂકે છે કે જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ કે છે આ બધું જ્ઞાન મેળવીને શું કરવાનું છે? અલ્ટિમેટલી તો એને એપ્લાય કરવાનું છે ને. તો ધ્યાન યોગ બી એક થોડું ઘણું આપણે એપ્લિકેશન પાર્ટ જ છે. એટલા માટે કહે છે કે ખાલી જ્ઞાન એટલે કે આપણે મગજમાં ભરી રાખવાનું, કારણ કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. કચરાની જેમ ખાલી જ્ઞાનને મગજમાં ભરી રાખીએ તો શું કામનું? કાંઈ કામનું નથી. એટલે કે એના કરતા પણ થોડું ઘણું જો તું ધ્યાન કર તો એ વધારે સારું છે જ્ઞાન કરતા. એટલે કે જ્ઞાન તમે જોઈ શકો છો એકદમ છેલ્લી કેટેગરીમાં આવેલું છે, એના કરતા પણ ઉપરમાં ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાનને મૂકેલું છે. એટલે શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. અને એનાથી પણ ઉપર જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું છે ત્રીજા સ્ટેપમાં, એટલે કે નિષ્કામ કર્મયોગ આપણે જો કરીએ તો એ આપણા માટે સૌથી વધારે શ્રેષ્ઠ છે. એટલે કે ઘૂમી ફરીને પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈ સ્ટેપ ઉપર લઈ જાય છે અને ઈ સ્ટેપ ઉપર ફોકસ કરવાનું કહે છે કે જો નિષ્કામ કર્મ કરે તો એ વધારે સારું છે અને પ્રેક્ટિકલી આજની તારીખમાં એ એપ્લાય કરવા જેવું છે. અને એનું રીઝન બી આપે છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. એકદમ કર્મફળનો ત્યાગ કરી દીધો, એની ઈચ્છાનો ત્યાગ કરી દીધો, પછી કોઈ આપણને ટેન્શન ઓલું કઈ રહેતું જ નથી. કેમ મને ઓછું મળ્યું, કેમ વધારે મળ્યું, કેમ આવી રીતે મળ્યું? જે ફળ મળે પ્રેમપૂર્વક આપણે સ્વીકારવાનો છે અને એ પણ આપણે અર્પિત ને સમર્પિત કરી દેવાનો છે. એવો ભાવ એમાં જોડવાનો છે, જેથી કરીને બંધન કરતા કર્મ ના બને. આ બધી ચીજ આપણે આપણા કર્મના આપણે જે 5 ગોલ્ડન રૂલ છે ને એમાં આવી જાય છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમરાઈઝ કરે છે કે જો આપણે નિષ્કામ કર્મ આપણે કરીએ, જે આજની તારીખમાં વધારે પ્રેક્ટિકલ છે, એવું નથી કે નથી પ્રેક્ટિકલ, આપણે તો એપ્લાય કરીએ તો પણ આપણે ભગવાનની પ્રાપ્ત કરી શકીએ છીએ અને સાથે સાથે આપણને મનની બી શાંતિ મળશે આપણને. તો હવે આપણે આ છ ચીજને એકવાર આપણે સમરાઈઝ કરી લઈએ અને એનું શું રિઝલ્ટ મળશે એ પણ આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે આવે છે અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિનું પરિણામ શું છે? તો કે ભાઈ કૃષ્ણ સાથે આપણને સંબંધમાં રહેશે. જેમ આપણે કહીએ ને કે એકદમ ફર્સ્ટ ક્લાસ ટિકિટ મળી ગઈ આપણને ફ્લાઇટમાં બેસીએ, એ ઓલે આપણે એક્ઝિક્યુટિવ ક્લાસની ટિકિટ મળી ગઈ, એના જેવું છે આપણે અનન્ય ભક્તિ. આપણે પણ જો આ ન થાય તો આપણે સાધના ભક્તિ, એટલે કે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાની ઈચ્છા જે છે આપણી અંદર ઓર વિકસશે. અને એ જયારે ઈચ્છા વિકસશે ત્યારે ડેફિનેટલી આપણા ભક્તિ બી આપણે વિકસશે. આપણે
અને આના સંદર્ભમાં આપણે મેં એક્ઝામ્પલ બી આપ્યો કે ડેફિનેટલી આપણે જે સાધના ચાર્ટ છે આપણે એને હવે રેગ્યુલરલી અપડેટ કરતા રહેજો. સોયની માતાજી મેલ મોકલતા જ વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ મોકલતા જ રહેશે. અને આપને ફરીથી વિનંતી છે કે હવે એનું આપણે ઇમ્પોર્ટન્સ ઓર સમજવાનું છે આપણે કે કેવી રીતે આપણે બીજા સ્ટેપમાં આપણે પહોંચી શકીએ છીએ. કારણ કે બહુ એકદમ નજીક આપણને પહોંચાડી જાય છે અનન્ય ભક્તિ સાથે. અને આ જે રીતે જો આપણે પહોંચી જઈએ પાસે તો આપણે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ હંમેશા રહી શકશું. પણ પછી આપણે આવે છે નિષ્કામ કર્મયોગ. આમાં પણ આપણે ભક્તિ સેવાની આપણી જે તબક્કો છે સ્ટેજ છે આપણે આગળ ને આગળ આપણે વિકસાવી શકીએ છીએ અને આપણે ભગવાનની પ્રાપ્તિના દ્વાર ખોલી શકીએ છીએ આપણે. પછી આ 3 કેટેગરીઓ આપણે થોડુંક ઓછું ફોકસ કરશું આપણે સકામ કર્મ, ધ્યાન અને જ્ઞાન. કારણ કે બધાનું મોરલેસ એક પરિણામ આવે છે કે થોડું ઘણું આપણે આત્મશુદ્ધિકરણ થાય છે, મનને થોડીક શાંતિ મળે છે અને બહુ સ્લો થોડી પ્રગતિ થાય છે. આઈ હોપ કે આપણે બધા અત્યારે આપણે ત્રીજા, બીજા અને ફર્સ્ટ લેવલ ઉપર વધારે ફોકસ કરીએ અને આ 3 સ્ટેજ ઉપર આપણે ઓલરેડી અત્યારે માની લઈએ કે આપણે એને પાર કરી લીધો છે અથવા આપણે એને ઓળંગી ગયા છીએ. અથવા તો એમાં જો થોડું ઘણું હોય તો આપણે એને ઓળંગવાની આપણે કોશિશ કરશું અને વધારે ફોકસ આપણો ત્રીજા, બીજા અને પહેલામાં રહેશે આપણે. તો આ રીતે આપણો આજનો અધ્યાય અહીંયા કમ્પ્લીટ થાય છે. જે આપણે 2 ભાગ કમ્પ્લીટ કરવાના હતા એ રીતે વાંચો તો હવે જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન કે પછી આપણે માળા શરૂ કરીએ આપણે? ઓકે, ચાલો તો આપણે માળા લઈ લઈએ. ગુરુનાથ પ્રભુજી આપ શરૂ કરશો? श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवसादि गौर भक्त हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्णा Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,